આજના સેશનમાં આપણે શીખવાના છે સંયોજક, પરંતુ એ સંયોજક જે છે તે કયા છે? તો તમારા તમામ ડાઉટને સોલ્વ કરવા માટે ડાઉટ અને ડાઉટફુલને લગતા જે સંયોજક છે તે લઈને હું સંદીપ હાજર થયો છું. સાહેબ આ મજા ના આવી, તો ચલો આપણે આપણી ટ્રેડમાર્ક જે પેટર્ન છે, આઈ મીન ટ્રેડમાર્ક આપણી જે પેટર્ન સ્ટાઇલ છે એની અંદર જ શરૂ કરી દઈએ છીએ. સો હે હાય, ધીસ ઇઝ સંદીપ એન્ડ યુ આર વોચિંગ ગુજલિશ ઓનલી ઓન WebSankul ઓફિશિયલ. અને આજના સેશનની અંદર આપણે માણવાના છે, જાણવાના છે, શીખવાના છીએ કંઈક મજા. યસ, એની શરૂઆત કરું એ પહેલા એક નાનકડી જાહેરાત કરી દઉં છું. આ જાહેરાત છે પ્લાનર કોર્સની. તમે આ કોર્સ આઈ મીન તમે આ વિડીયો નિહાળી રહ્યા છો. આજે આ છેલ્લો દિવસ છે, એટલે કે રાત્રે 12 વાગ્યા સુધી આ ઓફર વેલિડ રહેશે. આજે પ્લાનર કોર્સ પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે જે છે, અપડેટેડ ડિઝાઇન થયેલા તમામ વિડીયો લેક્ચર્સ, રેકોર્ડેડ તમામ રિવિઝન સેશન્સ, મોક ટેસ્ટ એન્ડ ઓલ, અને બદલાયેલી પરીક્ષા પદ્ધતિ અનુસારના જે પ્રશ્નો છે અને કોન્ટેન્ટ છે તેનો સમાવેશ આની અંદર થયેલો છે. સો યુ કેન એનરોલ ઇન ધીસ કોર્સ. તમારે આમાં એનરોલ થવા માટે આપણી જે WebSankul એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે એક પ્રોમો કોડ યુઝ કરવાનો છે, જે છે planner50. તો તમને 50% ઓફ આમાં મળવાપાત્ર રહેશે. બંને વેલિડિટીમાં, સાથે બંને સેગમેન્ટમાં, એટલે કે વિધાઉટ મટીરિયલ અને વિથ મટીરિયલ, સાથે બંને વેલિડિટી, એટલે કે 6 મંથ્સ એન્ડ 12 મંથ બંને વેલિડિટીમાં કોર્સ અવેલેબલ છે. સિમિલરલી જીપીએસસીનો જે પ્લાનર કોર્સ છે, જેને આપણે પથદર્શક કહીએ છીએ, એનો પણ આજે છેલ્લો દિવસ રહેશે. 6 મંથ્સની વેલિડિટી 5000 રૂપીસ, જ્યારે એમાં ફક્ત નજીવા રૂપિયા 1500 ઉમેરાવાથી તમને બીજી 6 મહિનાની એક્સટેન્ડેડ વેલિડિટી મળવાપાત્ર રહે છે. 6 મહિના વિથ મટીરિયલ તમે પરચેસ કરો છો, 6 મહિનાની 11,000 રૂપિયા ફીસ છે આઈ મીન. અને તમે જો આની વેલિડિટીને થોડી એક્સટેન્ડ કરો છો તો 12 મંથ્સ માટે 12,500 રૂપીસમાં તમને આ કોર્સ જે છે, એટલે કે આખો સંપૂર્ણ કોર્સ વિથ મટીરિયલ મળવાપાત્ર થઈ જશે. સો આ સાથે હું સંદીપ શરૂઆત કરું છું. આજે આપણે ભણવાના છે સંયોજક, જેને કંજંક્શન કહેવાય છે. કયા સંયોજક? સર, આજે એવી વાક્ય રચનાઓ જોઈશું કે જેની અંદર નિશ્ચિતતાઓ અને અનિશ્ચિતતાઓ હોય. તો તમે જે સંયોજક ભણવાનો છે એ કયા છે આજે? એક છે વેધર, બીજો છે ઇફ અને ત્રીજો છે ધેટ. અહીં આ ત્રણેયનો અર્થ થતો હોય છે કે મને ડાઉટ છે કે, મને કોઈ ડાઉટ નથી, હું શ્યોર છું કે, હું ચોક્કસ છું, હું નિશ્ચિત છું, હું કહી શકાય કે ચોક્કસ છું એ વાતને લઈને, હું અચોક્કસ છું એ વાતને લઈને, હું નિશ્ચિત છું, મને વિશ્વાસ છે. સો આઈ એમ શ્યોર, આઈ એમ ડાઉટફુલ, આઈ હેવ અ ડાઉટ, આઈ હેવ ડાઉટ, મને ડાઉટ છે. તો સર આવા જ પ્રકારના વાક્યો જે છે તે આપણે જોવાના છે. તમારે પહેલા એ વસ્તુ સમજવી પડશે કે વેધર અને ઇફ જે છે તે અનિશ્ચિતતા દર્શાવતું સંયોજક છે, જે કે ના સ્વરૂપે વપરાય છે. મને ડાઉટ છે કે, તો ડાઉટ હોય એનો મતલબ શું થાય છે? તો અનિશ્ચિતતા થાય છે. તો આ નિશ્ચિતતા અને અનિશ્ચિતતા દર્શાવે છે. પરંતુ તમે શ્યોર હો, આઈ એમ શ્યોર ધેટ, મને કોઈ ડાઉટ નથી, ધેટ, આઈ હેવ નો ડાઉટ, ધેટ, નોટ ડાઉટફુલ, નો ડાઉટ કે શ્યોર શબ્દ દેખાય છે. તો સર આ શું દર્શાવે છે? સર આ નિશ્ચિતતા દર્શાવે છે. ડાઉટ ના હોય એટલે શું? સર ડાઉટ હોય એટલે અનિશ્ચિત કહેવાય, ડાઉટ ના હોય તો નિશ્ચિત કહેવાય. ધેટ્સ ઇટ. તો આ અનિશ્ચિતતા દર્શાવે છે, જ્યારે આ નિશ્ચિતતા દર્શાવે છે. સિમ્પલ. ચલો હવે આને વાક્ય દ્વારા સમજીએ. પહેલું વાક્ય જોઈશું અને એની અંદર તમારે કયું સંયોજક મૂકવાનું છે એ આપણે સમજવાની કોશિશ કરીએ. પહેલું સ્ટેટમેન્ટ છે, પહેલું સેન્ટેન્સ છે, પહેલું વાક્ય છે, આઈ એમ શ્યોર. સર અહીંયા શ્યોર જોવા મળી રહ્યો છે, મને ખાતરી છે. તો સર આ નિશ્ચિત છે, સિમ્પલ છે. નિશ્ચિત સાથે શાનો ઉપયોગ કરીએ છીએ હમણાં મેં તમને સમજાવ્યું છે. નોટ ડાઉટફુલ, નો ડાઉટ અને શ્યોર સાથે ધેટનો ઉપયોગ કરીએ છીએ. આ અહીં સંયોજક તરીકે વપરાય છે અને શાનો ઉપયોગ શાના અર્થમાં વપરાય છે? સર આ કે ના અર્થમાં વપરાય છે. I am sure that he will attend the class today. હું ચોક્કસ છું, મને ખાતરી છે કે તે ચોક્કસથી આજે ક્લાસ, એટલે કે વર્ગ ભરશે. ઇન શોર્ટ, આજે ક્લાસમાં આવશે, અને ખાતરી છે કે તે આજે ક્લાસમાં આવશે. Let's see another one. સેકન્ડ સેન્ટેન્સ તરફ આગળ વધીશું. They expressed. એક્સપ્રેસ કરવું એટલે શું? તો કે સર દર્શાવવું. નહીં કહેતા આપણે કોઈ વસ્તુની ફિલિંગ એક્સપ્રેસ કરવી, હાવભાવ દ્વારા વગેરે દ્વારા આપણે એક્સપ્રેસ કરીએ છીએ.
રજૂ કરવું. they expressed doubt. તેઓએ શંકા રજૂ કરી. સાને લગતી? સર અહીંયા ડાઉટ આવી ગયો છે, શબ્દ અનિશ્ચિત છે. બ્લેન્ક. the minister was an atheist. કે મિનિસ્ટર એથિસ્ટ છે. એથિસ્ટ એટલે શું? તો કે સર તમે આ શબ્દ ભગતસિંહ જે છે એમની સ્ટોરીમાં પણ ભણતા હો છો. આ એથિસ્ટ નામનો જે શબ્દ છે તે થીસ્ટ એન્ડ એથિસ્ટ નામનો જે શબ્દ આવે છે. એથિસ્ટનો અર્થ થતો હોય છે જે વ્યક્તિ ભગવાન વગેરેમાં નથી માનતો, ઇન શોર્ટ મૂર્તિ વગેરેમાં ન માનતો હોય તે. સો they express doubt. સર આ અનિશ્ચિત છે, ડાઉટ છે, એટલે આપણે ઇફનો કે વેધરનો ઉપયોગ કરી શકીએ. આપણે ઇફનો ઉપયોગ અહીંયા કરીશું. ત્રીજું સ્ટેટમેન્ટ જોઈએ. સર અહીંયા ઇફ જ કેમ વેધરનો ઉપયોગ નહીં કરી રહ્યા? વેઇટ સેકન્ડ, હવે સમજાઈશ તમને. ત્રીજું સ્ટેટમેન્ટ વાંચીએ. તેઓ નીડ એડવાઇસ. તેઓને જોઈએ છે. શું જોઈએ છે? they need an advice about. ના વિશે. સર આ અબાઉટ એટલે શું? તો કે અબાઉટ એટલે ના વિશે. એમને એડવાઇસ જોઈએ છે ના વિશે. શાના વિશે? કે they should join or not. તેઓએ જોડાવું જોઈએ કે નહીં. એનો મતલબ કે સર વ્યક્તિ કેવો લાગે છે તમને? સર આમાં તો કોઈ જગ્યાએ ડાઉટ કે એવો કોઈ શ્યોર કે એવો શબ્દ છે જ નહીં. તો ભાઈ વાક્યનો તમારે શું ચેક કરવાનો છે? વાક્યનો ભાવાર્થ ચેક કરો. વાક્યનો ભાવાર્થ શું કહે છે? તો સર વાક્યનો ભાવાર્થ એવું કહે છે, અહીંથી તમને ખબર પડી જશે. they should join or not. આ અંગે તે લોકોને શું જોઈએ છે? they need an advice. તેઓને સલાહ જોઈએ છે. તેઓને સલાહ જોઈએ છે. ઇન શોર્ટ એનો મતલબ કે સર આ લોકો શું નથી? સર આ લોકો નિશ્ચિત નથી. તો સર અનિશ્ચિત હોય તો આપણે શું વાપરીએ છીએ? અનિશ્ચિત હોય ત્યારે આપણે ઇફ કે વેધરનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ અહીંયા તમે ઇફ વાપરવા જશો તો એરર આવશે. વેટ ઇફ નહીં વપરાય. શા માટે? તમે અહીંયા ડાઉટ જોયું હતું. ડાઉટ. they express doubt. આ અહીં શાનો કામ કરે છે? તો સર તેઓએ ડાઉટ એક્સપ્રેસ કર્યો છે. આ ડાઉટ જે છે અહીંયા નાઉન છે. સર આ અબાઉટ શું છે? they need advice. આ એડવાઇસ નાઉન છે. they need an advice about. ના વિશે. સર આ પ્રિપોઝિશન છે. હંમેશા ધ્યાન રાખવું કે તમે જ્યારે પ્રિપોઝિશન પછી તમારે ઇફ કે વેધરમાંથી કંઈક યુઝ કરવું છે તો તમારે વેધરને પ્રાધાન્ય આપવું પડશે. યુ હેવ ટુ યુઝ વેધર હિયર. અહીંયા તમારે વેધર વાપરવું પડશે. અહીં જવાબ વેધર આવશે. વેધર they should join or not. તો અહીંયા હું ક્લિયર કરી દઉં છું. ડાઉટ, ડાઉટફુલ, અનિશ્ચિતતા હોય તો વેધરનો ઉપયોગ કરીએ છીએ. વેધર પ્રિપોઝિશન હોય એના પછી વપરાય છે. શાના તરીકે? કે તરીકે. તો આ પણ કે તરીકે વપરાય છે. પ્રિપોઝિશન ન હોય તો આપણે ઇફનો ઉપયોગ કરીએ છીએ. ચલો 3 વાક્ય ભણી ચૂક્યા છે, સમજી ચૂક્યા છે. ચોથું વાક્ય જોઈએ. આઈ હેવ નો ડાઉટ. મને કોઈ ડાઉટ નથી. તો સર ડાઉટ ન હોય એટલે શ્યોર છે. સર ડાઉટ નથી ઇઝ ઇક્વલ ટુ વોટ? તો કે સર ડાઉટ ના હોય એટલે એનો મતલબ શ્યોર, નિશ્ચિત હોય એટલે ધેટ આવશે. સિમ્પલ. આઈ હેવ નો ડાઉટ. મને કોઈ શંકા નથી કે તે અમને જોઈન કરશે. તે અમને જોઈન કરશે એટલે તે અમારી સાથે જોડાશે આજે. સો સર અહીંયા ધેટ આવશે. નિશ્ચિત છે. ધેર ઇઝ નો ડાઉટ. સર ફરીથી નો ડાઉટ આવ્યો. કોઈ જ શંકાને સ્થાન નથી. કે તો સર ફરીથી ધેટ. શા માટે? સર અહીંયા નો ડાઉટ આપેલું છે. આનો મતલબ નિશ્ચિત છે. સર અહીંયા તો ચોખ્ખું કહી દીધું. આઈ એમ શ્યોર ધેટ હી વિલ હેલ્પ મી. હું ચોક્કસ છું. મને ખાતરી છે. ખાતરી હોવી નિશ્ચિતતા દર્શાવે, ચોક્કસતા દર્શાવે. મને ખાતરી છે કે તે મારી મદદ કરશે. સો ફરીથી આપણે સમજી લઈએ આજે આપણે કઈ કઈ બાબતો ભણ્યા છે. તમે સંયોજક ભણ્યા છો જેને આપણે કંજંક્શન કહીએ છીએ. અને ફ્રેન્ડ્સ આજના સેશનમાં તમે કયા કંજંક્શન ભણ્યા છો? સર આપણે કે ભણ્યા છે. કે મને કોઈ ડાઉટ નથી કે મને ડાઉટ છે કે. તો સર ડાઉટ હોવો ન હોવો એ બાબતના કંજંક્શન તમે ભણ્યા છો. એ કયા કયા છે? સર એક વેધર છે, ઇફ છે અને ધેટ છે. ધેટ ક્યારે વપરાય છે? સર ડાઉટ ના હોય એટલે કે નોટ ડાઉટફુલ કે નો ડાઉટ વાળા વાક્યમાં અથવા તો શ્યોરમાં. એનો મતલબ એ થાય છે કે સર અહીંયા નિશ્ચિતતા દર્શાવે તો ધેટ આવશે. અનિશ્ચિતતા એટલે ડાઉટ હોય, કોઈ મૂંઝવણ હોય, ડાઉટફુલ હોય તો આપણે વેધર કે ઇફનો ઉપયોગ કરીએ છીએ. વેધર પ્રિપોઝિશન પહેલા યુઝ કરીશું, ઇફ બાકીના સંજોગોમાં યુઝ કરતા હોઈએ છીએ. વાક્ય જોયા. હું શ્યોર છું. શ્યોર એટલે સિમ્પલ છે, ખબર પડી જાય. ધેટ. they express ડાઉટ આવી ગયો શબ્દ. નો ડાઉટ હોય તો કદાચ
તમે આન્સર જે છે તે ધેટ લખી શકતા. સર ડાઉટ છે એટલે આપણે શું લખીશું? ઇફ લખીશું. દે નીડ એડવાઇસ. સર ઘણી વખત વાક્યમાં ખબર નહીં પડે. ઘણી વખત વાક્યમાં ખબર નહીં પડે તો અહીંયા તમારે વાક્યનો ભાવાર્થ સમજવો પડશે. દે નીડ એન એડવાઇસ અબાઉટ વેધર દે શુડ જોઈન ઓર નોટ. સર વેધર કેમ? અબાઉટ અહીંયા પ્રિપોઝિશનનું કામ કરે છે. અબાઉટ એટલે ના વિશે થાય છે. સો આઈ હોપ તમને ખ્યાલ આવી ગયો હશે. આટલા સેન્ટેન્સીસ સુધી તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે કે તમને આખો જે પોઈન્ટ છે એ બહુ સારી રીતે સમજમાં આવી ગયો હશે. હવે પછીના તમામ ગુજલીસના સેશન જે છે તે આવ્યા જ ઇન્ટેલેક્ચ્યુઅલ હશે. તમને હું મજાનો પોઈન્ટ સમજાવીશ કે જેની અંદર તમારા માર્ક્સ પણ છુપાયેલા હશે. સાથે સાથે જે બાળકો, જે વિદ્યાર્થીઓ કે જે શિક્ષકો જોઈ રહ્યા છે એમને પણ કંઈક સાથે સાથે નવું શીખવા તો મળી જ રહ્યું છે. તો તમે પણ શીખો, તમારા બાળકોને પણ શીખવાડો, તમારા વિદ્યાર્થીઓને પણ શીખવાડો. આ રીતે જ આ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેજો. વિડીયો લાઇક નથી કર્યો, વિડીયોને લાઇક કરી દેજો. આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે. આગળ વધીએ અને સાહેબ આ 3 પણ સેન્ટેન્સ આપણે જોઈ હતી. નો ડાઉટ એટલે ધેટ લખીશું, નો ડાઉટ ધેટ, શ્યોર છે એટલે ધેટ લખીશું. તો ધેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. ધીસ ઇઝ સંદીપ અને યસ આઈ એમ સાઇનિંગ ઓફ. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખજો, પોતાનું સ્વાસ્થ્ય સાચવજો. વેકેશન માણી રહ્યા છો, એન્જોય ધ વેકેશન એન્ડ ફરીથી આવતીકાલે મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.